أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. السلام عليكم ورحمة الله وبركاته. ماه مبارك رمضان يعني كي كويز ماه رمضان نا بيجا اتواريانو پهلو ديواز شروع تهي رئيو چه اتلے كي آ اپنو آٹھمو پروگرام چه اللہ نو شکر چه كي આપણી ફરી મુલાકાત કરાવી અને તમારો ટાઈમ વધુ બરબાદ ન થાય એ માટે થઈને હું તરત જ સવાલ ઉપર આવી જાઉં છું. ગઈકાલે તમારી સામે નમાઝ ઉપર સવાલ આવ્યો હતો કે નમાઝનો હુકમ કુરાન શરીફમાં ક્યાં સૂરા અને કઈ આયતની અંદર આવ્યો છે. આજે તમને વુધુ ઉપર કરવામાં સવાલ આવી રહ્યો છે, કારણ કે વુધુ વગર વજુ વિના નમાઝ સહી નથી. વજુનો હુકમ કુરાન શરીફની અંદર ક્યાં સૂરા અને કઈ આયતમાં આવ્યો છે એ તમને બતાવવાનું છે. તમારી યાદને તાજી કરવા માટે એ તમને કહી આપું કે કુરાને હકીમના જે પાંચ પહેલા સૂરાઓ છે એ પાંચ સૂરાઓમાંથી એક સૂરો છે અને શરૂઆતની દસ આયતોમાંથી એક આયત છે કે જેની અંદર વુધુનો હુકમ આવ્યો છે. અગર કુરાન ઉગાડીને તમને તલાશ કરવી હોય તો તમે કહી શકો છો. તમને હજી થોડો ટાઈમ આપવામાં આવે છે, તમારો આનંદ એ અમારો આનંદ છે, જેથી તમને અગર જવાબ મળે તો અમને પણ ખુશી ઉપજશે. ત્યાં સુધી હું તમારો જવાબ લખવા ચાહું છું એ પહેલાં કે તમે એની તલાશ કરી લ્યો. કુરાન મજીદ અને હકીમનો પાંચમો સૂરો સૂરે અલ માઇદા છે, તેની છ નંબરની આયતમાં આ વજુનો હુકમ મળી આવશે. અગર તમને સંખ્યા ઉપર, નંબરો ઉપર, ગણતરી ઉપર સવાલ પસંદ હોય તો ચાલો એના ઉપર આપણે સવાલ કરીએ. ગઈકાલે તમારી સામે એ સવાલ આવ્યો હતો કે કેટલી વખત કુરાને મજીદની અંદર દિવસ એટલે યૌમ શબ્દ આવ્યો છે. આજે આપણે એ દિવસોને એકઠા કરી અને મહિના ઉપર સવાલ કરીએ. તો આજનો પ્રશ્ન, બીજો પ્રશ્ન એ છે કે કુરાને શરીફની અંદરમાં શહર શબ્દ જેને મહિનો કહેવાય, માસ, તો આ શહર શબ્દ જેમ કે બિસ્મિલ્લાહિ રહમાનિ રહીમ ઇન્ના અનઝલનાહુ ફી લૈલતુલ કદર વમા અદરાકા મા લૈલતુલ કદર લૈલતુલ કદરી ખૈરુમ મિન અલ્ફી શહર. તો આ શહર જે શબ્દ છે એ કુરાન શરીફની અંદર વારંવાર કેટલી વખત આવ્યો છે, 12 વખત, 14 વખત યા 24 વખત, એ ગણતરી તમને હવે બતાવવાની છે. ખરેખર કુરાન એક મોજીજો છે અને આ કમાલની વાત છે કે વર્ષની અંદર 365 દિવસ છે, તો યૌમ દિવસને અલ્લાહે 365 વખત કુરાનની અંદર બયાન કર્યો. હવે વર્ષની અંદર 12 મહિનાઓ હોય છે, તો અલ્લાહે ફક્ત 12 જ વખત શહર એટલે મહિનાનો શબ્દ કુરાન મજીદની અંદર વાપર્યો છે. મને એમ થાય છે કે ત્રીજો સવાલ પણ ગણતરી ઉપર, સંખ્યા ઉપર, નંબરો ઉપર જ રાખું. ખાસ કરીને મદ્રેસાના અમારા પ્યારા બચ્ચાઓને તો આ વાત બહુ જ પસંદ છે, કારણ કે તેમના આંગળાઓ પોર્ટેબલ ઉપર વધુ કામ કરતા હોય છે. તો શિફ્ર વાળો સવાલ કદાચ તેઓને વધારે પસંદ પડે. તો હવે સવાલ હયાત અને મોત ઉપર થયું છે, જિંદગી અને મોત. દુનિયામાં જિંદગી છે અને મોત પણ આવવાનું છે. તો કુરાન શરીફમાં આ બે શબ્દો, ફરી તમને કહું છું કે કુરાન ખરેખર એક મોજીજો છે, કે એમાં શબ્દો
ની ગણતરીની અંદર પણ એજાઝ મોજીઝો ખૂબી કમાલ સમાયેલો છે. હયાત અને મૌત ને અલ્લાને બરાબર સરખી ગણતરીમાં કુરાનની અંદર રાખ્યા છે. તો 313 રસૂલો દુનિયામાં આવ્યા છે. જંગે બદરની અંદરમાં પણ 313 મુસલમાનો આ પહેલી લડાઈની અંદરમાં ભાગ લીધો હતો. તો હવે તમે મને બતાવો કે 313 વખત હયાત અને મૌત શબ્દ આવ્યો છે, યા તો 786 વખત જેમ કે બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમની ગણતરી થાય છે તો એટલી વખત હયાત અને મૌત શબ્દો આવ્યા છે, યા તો એક ત્રીજો નંબર તમને આપવામાં આવે છે 145 વખત હયાતો મૌત, હયાત વલ મૌત આ શબ્દો કુરાનમાં વારંવાર આવ્યા છે. આ ત્રણમાંથી કઈ સંખ્યા બરાબર છે એ બતાવવું તમારું કામ છે. મને ખાતરી છે કે જ્યારે હું તમારી સામે આ પ્રશ્ન મૂકી રહ્યો હતો એ દરમિયાન તમે આપસમાં જરૂર ચર્ચા કરી લીધી હશે, દરેકે પોતપોતાનો નંબર ગોત્યો હશે, યા તો બધાય એક જ નંબર ગોત્યો હશે. તો ન તો 313 વખત, ન તો 786 વખત, બલકે 145 વખત હયાત અને મૌત બંને સરખી ગણતરીમાં કુરાન શરીફની અંદર આવ્યા છે. ચોથા સવાલની અંદર આપણે આપણો રૂખ બદલીએ. ગણતરીને છોડીને જે પહેલી આદત હતી આપણી સવાલ કરવાની એના ઉપર આવી જઈએ. અને તમને માલુમ હશે કે શરૂઆતમાં નમાઝ જેરુઝલેમ તરફ, એટલે મૈતુલ મુકદ્દસ જે ગામમાં આવ્યું છે એ મસ્જિદ તરફ કિબલો બનાવી તેની તરફ અદા થતી હતી. એટલે પહેલો કિબલો બૈતુલ મુકદ્દસ હતો. એ પછી અમુક ટાઈમ પછી, અમુક વર્ષો બાદ, અલ્લાહના રસૂલને હુકમ થયો કે કિબલો બદલવામાં આવે અને બૈતુલ મુકદ્દસ તરફ નહીં બલકે ખાને કાબા તરફ જે મક્કામાં છે એની તરફ રૂખ કરીને નમાઝ પઢવામાં આવે, અલ્લાહનો સિજદો અદા કરવામાં આવે. તો હુકમ એમ જ નથી આવ્યો, રસૂલ પોતાની મેળે પોતાની ખુશીથી નથી કિબલો બદલાવ્યો, પણ અલ્લાહનો હુકમ જે કુરાનની અંદર આવ્યો, બલકે સૂરો છે, એક આયત છે જેની અંદર આ વાત મળી આવે છે. હવે બતાવવાનું તમને છે કે કયો સૂરો છે અને કઈ આયત છે. તમને દૂર પણ જવાનું નથી, તમને એનો ઈલાજ બતાવો કે શરૂઆતના સૂરાની અંદરમાં જ આ વાત મળી આવે છે જે તમે ગોતી કાઢશો. મને લાગે છે કે તમને પૂરો ટાઈમ મળ્યો હશે ગોતવાનો. જવાબ તમારી સામે છે કે સૂરે અલ બકરાની અંદર 144 નંબરની આયતમાં આ હુકમ આવ્યો છે કે બૈતુલ મુકદ્દસથી પોતાનું રૂખ મુબારક બદલીને પૈગંબરને અલ્લાહ કહી રહ્યો છે કે હવે આજથી ખાને કાબા મક્કા તરફ પોતાનું મોઢું મુબારક કરી સલાતને અદા કરે, અલ્લાહનો સિજદો બજાવી લાવે. હવે તમને પાંચમો અને આખરી પ્રશ્ન થઈ રહ્યો છે, તેમાં અહેલુલ બૈતના બારામાં કુરાન શરીફથી તમને પૂછવામાં આવે છે. આપણી આદતમાં છે અને એમ જ થવું જોઈએ અને વારંવાર એ પડવામાં સવાબ છે. ખાસ કરીને આ માય મુબારક રમાદાનમાં અહેલુલ બૈત ઉપર સલવાત મોકલવાનું ભૂલવું ન જોઈએ. દરેક દુઆની પહેલા અને આખિરમાં પણ સલવાત જરૂર પડવી જોઈએ, જે દુઆની કબૂલિયતની નિશાની છે. તો આ સલવાતનો હુકમ કુરાન મજીદ અને શરીફની અંદર કઈ જગ્યાએ આવ્યો છે, કયો સૂરો છે, કઈ આયત છે કે જેની અંદર અલ્લાહ મુસલમાનોને, મોમિનોને, આપણને કહી રહ્યો છે કે તમે અહેલુલ બૈત ઉપર મોહમ્મદ આલે મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહી વ આલેહી ઉપર સલવાત મોકલો.
بسم الله الرحمن الرحيم. إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على محمد وآل محمد. કેમ બને કે સલવાત પડ્યા વિના આપણે આ સવાલનો જવાબ આપીએ? જવાબ તમારી સામે મૌજૂદ છે. તમે જોઈ રહ્યા છો, વાંચી રહ્યા છો કે સૂરે અલ અહઝાબ, કે જે કુરાન હકીમનો 33 નંબરનો સૂરો છે, એની 56 નંબરની આયતમાં આ હુકમ આવ્યો છે. જે આયત હું અને તમે આપણે સાથે મળીને પઢી છે એ મુબારક આયત એ જ છે કે જેના વિશે તમને સવાલ કરવામાં આવ્યો, જેની આપણે તિલાવત કરી અને જે જવાબ તમે સામે જોઈ રહ્યા છો. હવે મોહતરમ હાજરીને મહેફિલ, જુદાઈનો વખત આવી ગયો છે. તમારાથી વિદાય લેવાની હું રજા લઉં છું. તમારી દુઆ લઈને કાલે ઇન્શાલ્લાહ ફરી તમારી સામે હાજર થઈશ. ત્યાં સુધી અલ્લાહ હાફિઝ અને વાલેકુમ સલામ વરહમતુલ્લાહી વબરકાતુહ.